હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે બનાવશું મિક્સ વેજીટેબલ પુલાવ। અત્યારે શિયાળામાં માર્કેટમાં ફ્રેશ શાકભાજી મળવા લાગ્યા છે, તો આપણે એકદમ સિમ્પલ રીતે વેજ પુલાવ કેવી રીતે બનાવવો એ જોઈશું। આ વેજ પુલાવને તમે કઢી સાથે કે કોઈ પંજાબી સબ્જીની ગ્રેવી સાથે ખાઈ શકો છો। એ ખૂબ જ ટેસ્ટી લાગે છે। ખાવામાં ટેસ્ટી હોવાની સાથે સાથે જ આ પુલાવ હેલ્ધી પણ હોય છે અને નાના મોટા દરેક જણને આ પુલાવ ખૂબ જ પસંદ આવે છે। આજે આપણે એકદમ પરફેક્ટ માપ સાથે એકદમ ઓછા સમયમાં આ પુલાવ બનાવશું। તો ચાલો એને બનાવવાનું શરૂ કરીએ। પુલાવ બનાવવા માટે અહીંયા મેં 1 કપ જેટલા બાસમતી ચોખા લીધા છે, જે 250 ml વાળો મેઝરિંગ કપ આવે છે એ મેં 1 કપ ચોખા લીધા છે, જે ગ્રામમાં 200 ગ્રામ છે। ચોખાને આપણે 2 થી 3 વખત ધોઈને 20 મિનિટ પહેલાં પાણીમાં પલાળી લેવાના છે। તો અહીંયા મેં પહેલેથી જ ચોખાને ધોઈને 20 મિનિટ પહેલાં પાણીમાં પલાળી રાખ્યા હતા અને અત્યારે એનું બધું જ પાણી મેં નિતારી લીધું છે। પુલાવ કે બિરયાની બનાવતી વખતે જો ચોખાને તમે ધોઈને થોડાક સમય માટે પલાળી રાખશો તો ચોખાનો દાણો લાંબો અને છૂટો છૂટો બનશે। હવે શાકભાજીની અંદર અહીંયા મેં લીધી છે ગાજર। અડધો કપ જેટલી આ ગાજર છે, જે ગ્રામમાં 70 ગ્રામ છે। ગાજરને મેં છોલીને ધોઈને આ રીતના મીડિયમ ટુકડામાં સમારી લીધી છે। સાથે જ અહીંયા મેં લીલા વટાણા લીધા છે 1/3 કપ જેટલા, જે ગ્રામમાં 55 ગ્રામ છે। એક મીડિયમ સાઇઝનું મેં બટાકું લીધું છે ઝીણું સમારીને, જે કપમાં જોશો તો અડધો કપ છે અને ગ્રામમાં 80 ગ્રામ છે। બટાકાને મેં છોલીને ધોઈને આ રીતના મીડિયમ ટુકડામાં સમાર્યું છે। ફણસી લીધી છે મેં અડધો કપ જેટલી, જે ગ્રામમાં 65 ગ્રામ છે। એને પણ મેં ધોઈને આગળ પાછળના ડીચા કાપીને બારીક સમારી લીધી છે। બધા જ શાકભાજી તમે વધારે ઓછા તમારા અકોર્ડિંગ લઈ શકો છો અને લીલા વટાણાની જગ્યાએ તમે ફ્રોઝન વટાણા પણ લઈ શકો છો। હવે અહીંયા મેં સાથે જ 2 ટેબલ સ્પૂન જેટલી સૂકી દ્રાક્ષ લીધી છે, જે નંગમાં 40 છે અને 2 ભાગવાળા ટુકડા કાજુ લીધા છે 2 ટેબલ સ્પૂન, જે ગણીને જોશો તો 20 કાજુ છે। તો આખા કાજુની જગ્યાએ આ રીતના 2 ભાગવાળા કાજુ જ આમાં લેશો તો વધારે સારું રહેશે। હવે ગેસ ઉપર એક મોટું પેન મેં ગરમ કરવા મૂક્યું છે। એની અંદર આપણે 1/4 કપ એટલે કે 5 કપ જેટલું દેશી ઘી ઉમેરીશું। આ પુલાવ બનાવવાની અંદર આપણે ઘીનો જ યુઝ કરવાનો છે, તો જ એનો ટેસ્ટ સારો આવશે। આ પુલાવની અંદર તેલનો યુઝ નથી થતો। તો ઘીને આપણે બરાબર પીગળવા દઈશું। જ્યારે ઘી આ રીતે પીગળી જાય તો આપણે આખા પેનની અંદર ઘીને આ રીતે ફેલાવી દઈશું અને સરસ રીતે એને ગરમ થવા દઈશું। ઘી ગરમ થઈ જાય એટલે આપણે 1 ચમચી જીરું ઉમેરીશું, 1 નંગ તમાલપત્ર ઉમેરીશું, 2 નંગ લીલી ઇલાયચી ઉમેરીશું, 3 નંગ લવિંગ અને 1 ઇંચના આપણે 2 ટુકડા તજ ઉમેરીને થોડીક સેકન્ડ માટે એને સાંતળી લઈશું। 10 સેકન્ડ સાંતળ્યા પછી હવે આપણે એની અંદર બધા જ શાકભાજી સાથે જ ઉમેરી દઈશું। બધા જ શાકભાજીને આપણે અહીંયા મીડિયમ સમારવાના છે, એકદમ વધારે બારીક પણ નહીં અને એકદમ વધારે મોટા પણ નહીં, એ રીતના। તો દરેક શાકભાજીને આપણે બરાબર મિક્સ કરીને ઢાંકીને 2 થી 3 મિનિટ માટે ઘીમાં જ સાંતળી લઈશું। શાકભાજી એમ તો ચોખાની સાથે ચડી જ જશે, તેમ છતાં પણ આપણે એને પહેલાં 2 થી 3 મિનિટ માટે ઘીમાં સાંતળી લઈશું તો પુલાવનો ટેસ્ટ સારો આવશે। 3 મિનિટ માટે શાકભાજીને મેં ઢાંકીને કૂક કર્યા છે, પણ ઢાંકણ ઢાંકવાની અને ઉઠાવવાનો જે સ્ટેપ છે એ ભૂલથી મારાથી એડિટિંગમાં કટ થઈ ગયો છે। હવે એની અંદર આપણે કાજુ અને સૂકી દ્રાક્ષ ઉમેરી દઈશું અને સાથે જ આપણે એની અંદર સ્વાદ મુજબ મીઠું પણ ઉમેરી દઈશું। અહીંયા મેં 1.5 ચમચી જેટલું મીઠું લીધું છે। બરાબર મિક્સ કરીને આપણે 2 મિનિટ માટે ફરીથી એને ઢાંકીને કૂક કરીશું। આ પુલાવની અંદર મીઠું સિવાય આપણે બીજા કોઈ પણ મસાલાનો યુઝ નથી કરવાનો હોતો। આ જ રીતે સિમ્પલ રીતે જ આ પુલાવ બને છે, તેમ પણ ટેસ્ટી લાગે છે। બે મિનિટ ઢાંકીને હજી કૂક કર્યા પછી આપણે એક વખત શાકભાજીને મિક્સ કરી લઈશું અને હવે આ સ્ટેજ ઉપર આપણે એની અંદર પલાળેલા બાસમતી ચોખા ઉમેરી દઈશું। શાકભાજી આપણા 50% જેટલા જ ચડ્યા છે, અડધા કાચા જ છે, તો હવે એ ચોખાની સાથે ચડી જશે। ચોખા ઉમેર્યા પછી ચોખાને આપણે 2 મિનિટ માટે ઘીમાં સાંતળી લઈશું। એ પછી જ આપણે એમાં પાણી ઉમેરીશું। ક્યારે પણ ચોખા ઉમેર્યા પછી તરત જ એમાં પાણી ના ઉમેરવું, પહેલાં એને 1-2 મિનિટ ઘીની અંદર શાકભાજીની અંદર ચડવા દેવું, તો પુલાવનો ટેસ્ટ સારો આવશે। તો ખુલ્લું રાખીને જ 2 મિનિટ ચોખાને મેં ઘીમાં શેકી લીધા છે। હવે આપણે એની અંદર પાણી ઉમેરીશું। 1 કપ મેં બાસમતી ચોખા લીધા હતા, તો એ હિસાબથી આપણે 2 ગણું એટલે કે 2 કપ પાણી ઉમેરવાનું છે। એમએલમાં જોશો તો 500 ml પાણી છે। તો હવે આને આપણે થોડુંક મિક્સ કરી લઈએ અને પાણીને આપણે બરાબર ઉકળવા દઈશું। પાણી જ્યારે આ રીતે ઉકળી જાય ત્યારે આપણે ગેસની ફ્લેમને ધીમી કરી દઈશું અને ઢાંકણ ઢાંકીને 5 થી 7 મિનિટ માટે એને કૂક કરીશું। વચ્ચે ઢાંકણ બિલકુલ પણ ખોલવાનું નથી। 7 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલ્યું છે અને હવે આપણે ચપ્પુ લઈને ચેક પણ કરી લઈએ કે અંદર પાણી છે કે નહીં। તો તમે જોઈ શકો છો કે ચપ્પુ એકદમ ક્લીન બહાર આવ્યો છે, એના પર સહેજ પણ પાણી નથી ચોંટ્યું, બસ થોડુંક ઘી ચોંટ્યું છે। તો હવે હું તમને ચમચાથી પણ બતાવું છું કે ચોખાની નીચે બિલકુલ પણ પાણી નથી, તમે જોઈ શકો છો।
પાણી એકદમ સરસ સુકાઈ ગયું છે અને ચોખા પણ આપણા સરસ ચડી ગયા છે. તો આપણો વેજ પુલાવ બનીને તૈયાર છે. હળવા હાથે આપણે એને આ રીતે મિક્સ કરી લઈએ જેથી ચોખાના દાણા તૂટે નહીં. અહીંયા હું તમને વટાણો અને ભાત બંને તોડીને બતાવું છું કે બિલકુલ પણ કાચું નથી, બધું સરસ રીતે ચડી ગયું છે. તો ચોખાનો દાણો પણ તમને હું તોડીને બતાવું છું. તમે જોઈ શકો છો સરસ રીતે 2 ભાગમાં તૂટે છે. હવે આ પુલાવને આપણે સર્વ કરી લઈએ. તમે પણ આ સિમ્પલ અને ટેસ્ટી વેજ પુલાવને ચોક્કસ તમારા ઘરે બનાવજો. આનાથી પહેલાં પણ મેં કઢી, નવરત્ન પુલાવ, તવા પુલાવ અને હૈદરાબાદી વેજ બિરયાની કેવી રીતે બનાવવી એ ચેનલ પર બતાવેલું છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો જેથી તમને મારા આવનારા તમામ નવા વિડીયોની જાણકારી સૌથી પહેલાં મળે. અને જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.